Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ ડિસ્કસ કરીશું આજે આપણે ઉદ્વિકાસ અને વર્ગીકરણ વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ઉદ્વિકાસ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ, જેની અંદર આપણે આનુવંશિક લક્ષણો અને ઉપરજીત લક્ષણો વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજના લેક્ચરની અંદર આપણે ઉદ્વિકાસના આધારે સજીવોનું વર્ગીકરણ કઈ રીતે કરવામાં આવ્યું એના વિશે ચર્ચા કરીશું. કે આપણને ખ્યાલ છે કે આપણી આજુબાજુમાં અલગ અલગ પ્રકારના ભિન્ન ભિન્ન પ્રાણીઓ જોવા મળે છે, સજીવો જોવા મળે છે, જે વિવિધતા આપણે ટોપિક ભણી ચૂક્યા છીએ. તો એ બધા સજીવો છે એમનો વારાફરતી અભ્યાસ કરવામાં આવે તો એ ખૂબ જ લાંબો સમય માંગી લે છે. એટલા માટે સરળતમ અભ્યાસ કરવા માટે આપણે શું કરીશું, એ સજીવોને વર્ગીકૃત કરીશું. તો વર્ગીકૃત કરવા માટે કોઈ આધારની જરૂર પડે તો આધાર તરીકે આપણે ઉદ્વિકાસને લઈશું. એટલા માટે આપણે ઉદ્વિકાસના આધારે આપણે સજીવોનું વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં આપણે વર્ગીકરણ જોઈશું અને ત્યાર પછી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કાર્ય સદસંગો અને રચના સદસંગો એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો ચાલો લેક્ચરની શરૂઆત કરી દઈએ. ઉદ્વિકાસના આધારે સજીવોનું વર્ગીકરણ સમજાવો. તો ઉદ્વિકાસના આધારે આપણે શું કરીએ છીએ કે આપણી આજુબાજુમાં જે વિભિન્ન જાતિઓ જોવા મળે છે એમના વચ્ચે જે સંબંધ છે એ સંબંધને આપણે સ્થાપિત કરવો હોય તો આપણે ઉદ્વિકાસની મદદ લેવી જોઈએ. હવે સંબંધ કઈ રીતે સ્થાપિત થાય છે એની ચર્ચા આપણે આગળ કરવાના છીએ, એટલે આપણે આ પોઈન્ટને વધારે ડિસ્કસ કરતા નથી. આગળ જોઈએ કે સજીવોમાં જે લક્ષણોમાં સમાનતા જોવા મળે, સજીવોના લક્ષણોમાં જે ભિન્નતા જોવા મળે એના આધારે આપણે સજીવોનું વર્ગીકરણ કરીએ છીએ. જુદા જુદા સમૂહમાં એની ગોઠવણી કરીએ છીએ અને એમનું વર્ગીકરણ કરીએ છીએ. આ વર્ગીકરણ માટે આપણે કેટલાક આધારભૂત લક્ષણો પણ આપણે લેવાના છે. તો સમાનતાના આધારે આપણે વર્ગીકરણ કરીશું, અસમાનતાના આધારે વર્ગીકરણ કરીશું. તો એના માટે આપણે આગળ જોઈએ કે સમાનતા માટે આપણે શું કરીશું, કોઈ એક લક્ષણથી શરૂઆત કરવી પડશે. જે વર્ગીકરણની સજીવોના વર્ગીકરણની શરૂઆત આપણે કોઈ લક્ષણથી કરવી પડશે. તો આપણને ખ્યાલ છે કે સજીવો છે એમાં પાયાનો બંધારણીય એકમ કયો છે, તો કે કોષ છે. કે કોષ એ બંધારણીય અને ક્રિયાત્મક એકમ છે. તો કોષથી શરૂઆત કરીએ તો કોષની અંદર જે કોષ કેન્દ્ર છે એ આધારભૂત લાક્ષણિકતા છે. તો એ કોષ કેન્દ્રથી શરૂઆત કરીએ કે જેની અંદર કોષ કેન્દ્ર સુવિકસિત હોય, પટલમી અંગિકાઓની હાજરી હોય એને આપણે સુકોષ કેન્દ્રી કહીએ છીએ. અને જેની અંદર કોષ કેન્દ્ર સુવિકસિત ન હોય, પટલમી અંગિકાઓની ગેરહાજર હોય તો એને આપણે શું કહીએ છીએ, આદિકોષ કેન્દ્રી કહીએ છીએ. તો સુકોષ કેન્દ્રી અને આદિકોષ કેન્દ્રી એવા બે ભાગમાં આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ સજીવોને. સુકોષ કેન્દ્રની અંદર આપણી આજુબાજુમાં જેટલા પણ પ્રાણીઓ આપણે દેખાય છે, મનુષ્ય છે, તો એ બધા શું આવશે, સુકોષ કેન્દ્રીમાં આવશે. આદિકોષ કેન્દ્રની અંદર બેક્ટેરિયાના કોષ આવશે. તો આદિકોષ કેન્દ્રની અંદર આપણે એક્ઝામ્પલો આપી શકીશું નહીં. તો સુકોષ કેન્દ્રીય ધરાવતા સજીવો બહોળા પ્રમાણમાં છે. તો સુકોષ કેન્દ્રને આપણે લઈએ, આદિકોષ કેન્દ્રને આપણે અહીં જ રાખીએ. તો સુકોષ કેન્દ્રની અંદર આગળ આપણે જોઈએ કે સુવિકસિત કોષ કેન્દ્ર હોય અને કોષોની સંખ્યાના આધારે આપણે પાછા બે પ્રકારમાં વર્ગીકૃત કરીશું. કે જો કોષોની સંખ્યા એક જ હોય તો એને આપણે શું કહીશું, એકકોષી સજીવ કહીશું. જો કોષોની સંખ્યા એક કરતાં વધારે હોય તો એને આપણે શું કહીશું, બહુકોષી સજીવ કહીશું. તો આપણે બીજા બે પ્રકાર પાડવાના છે કે કોષ કેન્દ્ર સુવિકસિત હોય અને એ પછી એક જ કોષની સંખ્યા ધરાવતા હોય તો આપણે કહીશું એકકોષી સજીવ અને બીજાને આપણે કહીશું બહુકોષી સજીવ. તો એકકોષી સજીવ અને બહુકોષી સજીવ એમાં આપણે વર્ગીકૃત કરીશું. એકકોષી સજીવની અંદર આપણને એક્ઝામ્પલો યાદ છે તો અમીબા, પેરામિશિયમ, હાઇડ્રા એ આપણા એક્ઝામ્પલો છે. જ્યારે બહુકોષી સજીવની અંદર બહોળા એક્ઝામ્પલો આપણે આપી શકીશું. આપણી આજુબાજુમાં જેટલા જોવા મળતા પ્રાણીઓ છે, મનુષ્ય પોતે પણ છે, તો એ બહુકોષી સજીવનું ઉદાહરણ છે. તો આપણે એકકોષી સજીવમાં એક્ઝામ્પલ ઓછા છે તો એને આપણે અહીં જ રાખીશું. બહુકોષી સજીવો આપણે લઈએ. બહુકોષી સજીવોની અંદર ખોરાક પ્રાપ્યતા માટેની જે પદ્ધતિ છે એ પદ્ધતિના આધારે બે પ્રકાર પાડવામાં આવેલા છે કે એક ક્લોરોફિલ ધરાવતા સજીવો, એક ક્લોરોફિલ ન ધરાવતા સજીવો. તો ક્લોરોફિલ કોણ ધરાવશે, તો કે વનસ્પતિ જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. જ્યારે પ્રાણીઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતા નથી. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય તો એ આપણે કહીએ વનસ્પતિ. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય તો આપણે કહીએ પ્રાણીઓ. તો વનસ્પતિ અને પ્રાણીઓ એમાં બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. એ પછી આપણે આગળ જોઈએ કે પ્રાણીઓની અંદર આપણે કંકાલની દ્રષ્ટિએ જોઈએ તો એના પાછળ બે પ્રકાર પાડવામાં આવેલા છે કે હાડપિંજર એક શરીરની અંદર હોય તો આપણે એને કહીએ છીએ અંતઃકંકાલ. જો હાડપિંજર શરીરની બહાર હોય તો આપણે એને કહીએ છીએ બાહ્ય કંકાલ. તો આવા બે પ્રકારમાં પણ વર્ગીકૃત કરવામાં આવેલા છે. આ આખા વર્ગીકરણને આપણે ડાયાગ્રામ સ્વરૂપે જોઈએ તો તમને અહીં દેખાય છે ડાયાગ્રામ કે આપણે શરૂઆત એક કોષથી કરી છે. એ કોષ કેન્દ્રની હાજરીના આધારે આપણે બે પ્રકાર પાડ્યા છે, આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી. નીચેનું જે લખાણ છે એ આપણે ધ્યાનમાં લેવાનું નથી કેમ કે એ ખોટું છે કે આદિકોષ કેન્દ્રની અંદર કોષ કેન્દ્ર હાજર હશે નહીં, જ્યારે સુકોષ કેન્દ્રની અંદર કોષ કેન્દ્ર હાજર હશે. તો સુકોષ કેન્દ્રી અને આદિકોષ કેન્દ્રી એના બે ભાગમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. એ પછી
કોષ કેન્દ્ર આવી ગયા પછી કોષોની સંખ્યાના આધારે આપણે બે પ્રકાર પાડવાના છે, જેની અંદર આપણે એકકોષીય પ્રાણી અને બહુકોષીય પ્રાણી એવા બે પ્રકાર પાડવાના છે. બહુકોષીય પ્રાણીઓને પાછા એની ખોરાકની પ્રાપ્યતાના આધારે, ખોરાક મેળવવાની પદ્ધતિના આધારે બે પ્રકાર પાડવાના છે, કે એક પ્રકાશ સંશ્લેષણ કરે તો વનસ્પતિ, ન કરે તો પ્રાણીઓ. એ પછી પ્રાણીઓની અંદર કંકાલના આધારે બે પ્રકાર પાડવામાં આવેલા છે, કે જો કંકાલ શરીરની બહાર હોય તો બાહ્ય કંકાલ, જો કંકાલ શરીરની અંદર હોય તો અંતઃકંકાલ. તો આ રીતે આપણે ડાયાગ્રામની મદદથી પણ આપણે આખો પોઈન્ટ યાદ રાખી શકીશું. ત્યાર પછી જે આપણે સંબંધવાળી વાત કરી હતી, જે પહેલા જ પોઈન્ટની અંદર, કે સંબંધો સ્થાપિત કરવાની, તો એનો પોઈન્ટ હવે આવે છે. તો એ જોઈ લઈએ કે બે જાતિઓ વચ્ચે જેટલા લક્ષણોની અંદર સમાનતા હોય એટલો જ એમની વચ્ચે સીધો સંબંધ હોય, નજીકનો સંબંધ હોય. કે આપણે વાત કરીએ કે તમે અને તમારી બહેન કે ભાઈ વચ્ચે જે સંબંધ છે એ નજીકનો સંબંધ છે, પણ તમે તમારા પિતરાઈ, કઝિન બ્રધર, કઝિન સિસ્ટર સાથેનો સંબંધ છે એ એટલો નજીકનો સંબંધ નથી. તો તમારા અને તમારી બહેન કે ભાઈના લક્ષણોમાં સમાનતા જોવા મળશે, ખૂબ જ વધુ સમાનતા જોવા મળશે. તો એ શું છે? નજીકનો સંબંધ બતાવે છે. પણ તમારા કઝિન બ્રધર કે સિસ્ટર સાથે એટલા બધા લક્ષણોમાં સમાનતા નહીં હોય જેટલા તમારા ભાઈ કે બહેન સાથે હોય છે. તો એ શું થઈ ગઈ કે જો ખૂબ જ સમાનતા જોવા મળશે તો એ જેટલી સમાનતા વધુ જોવા મળશે એટલો નજીકનો સંબંધ હશે. આગળ વાત કરીએ આપણે કે જેટલો વધારે નજીકનો સંબંધ એનો મતલબ કે એમના પૂર્વજો સમાન હશે. કે તમે તમારા ભાઈ અને બહેન સાથેના લક્ષણોમાં વધુ સમાનતા જોવા મળે છે તો તમારા બંનેના પૂર્વજો એક જ છે, તમારા પિતા. પણ તમારા અને તમારા પિતરાઈ ભાઈ કે બહેન સાથેના લક્ષણોમાં જે કમ્પેરિઝન કરવા જઈએ તો એટલી બધી સમાનતા જોવા મળતી નથી. તો એમના પૂર્વજો સમાન, તમારા અને પિતરાઈ ભાઈ કે બહેનના પૂર્વજો સમાન નથી. તો લક્ષણોની અંદર જેટલી સમાનતા વધુ એટલે એમના ભૂતકાળમાં પૂર્વજો સમાન હોય એવું આપણે કહી શકીએ. આમ આપણે કહી શકીએ કે સમાન પૂર્વજો ધરાવતા સજીવોનું સમૂહનું નિર્માણ કરી શકીએ આપણે, અને એ રીતે આપણે વર્ગીકરણ પણ કરી શકીએ, જે આપણે કર્યું જ છે અને કોષ્ટકમાં આપણે ડાયાગ્રામ સ્વરૂપે પણ બતાવ્યું છે. તે રીતે આપણે સજીવોનું વર્ગીકરણ કરી શકીએ. એટલે આ જે વર્ગીકરણ થયું છે એના કારણે થયું, ઉદ્વિકાસના કારણે, કે આપણે કોષથી શરૂઆત કરી હતી, આપણે કંકાલ સુધી આપણે વર્ગીકરણ કર્યું છે. તો આ રીતે આપણે વર્ગીકરણ કરી શકીએ છીએ. એ પછી આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, સમૂલક અંગો, અથવા આપણે કહીએ કે સમજાત અંગો, અથવા આપણે કહીએ રચના સદસ્ય અંગો. તો આ ત્રણ રીતે આપણે ક્વેશ્ચન પૂછી શકીએ. સમૂલક અંગો, સમજાત અંગો કે રચના સદસ્ય અંગો, ત્રણેયનો મતલબ એક જ થાય છે કે ઉત્પત્તિ અને સંરચનાની દ્રષ્ટિએ સમાન હોય પણ કાર્યની દ્રષ્ટિએ ભિન્ન હોય તો એવા અંગોને આપણે સમૂલક અંગો, અથવા આપણે કહીએ સમજાત અંગો, અથવા આપણે કહીએ રચના સદસ્ય અંગો કહી શકીએ. કે રચના છે મતલબ કે સંરચનાની દ્રષ્ટિએ સમાન, જ્યારે કાર્યની દ્રષ્ટિએ અલગ અલગ. એટલે કે જો સંરચનાની દ્રષ્ટિએ સમાન હોય તો આગળ જ આપણે કીધું કે જો લક્ષણોમાં સમાનતા જોવા મળશે તો પૂર્વજો સમાન હશે. તો આની અંદર પણ એવું જ છે કે જો સંરચના સમાન જોવા મળે છે તો મતલબ કે એમનો ઉદ્ભવ સમાન પૂર્વજમાંથી થયેલો છે. એક્ઝામ્પલ તરીકે આપણે દેડકાના અગ્ર ઉપાંક લઈએ, મનુષ્યના હાથ લઈએ, પક્ષીની પાંખ લઈએ, તો એ બધાની અંદર આપણે રચનામાં સમાનતા જોવા મળે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે દેડકાનો અગ્ર ઉપાંક, ગરોળીનો અગ્ર ઉપાંક, પક્ષીની પાંખ, મનુષ્યનો હાથ, તો આ બધાના રચનાની અંદર સમાનતા જોવા મળે છે. જ્યારે કાર્યો આપણે જોઈએ તો દેડકો છે એનો પગનું કૂદવા માટે કામ કરશે, જ્યારે ગરોળી છે એ દિવાલે સરકવા માટે કામ કરશે, પક્ષી છે એ ઉડવા માટે કરશે, મનુષ્ય છે એ હાથ વડે કોઈ પણ વસ્તુને ઉંચકવા માટે, કોઈ કામ કરવા માટે કરશે. તો આ રીતે કાર્યો બધાના ભિન્ન ભિન્ન છે પણ રચના સમાન છે, એટલે આપણે એને શું કહીશું? રચના સદસ્ય અંગો અથવા આપણે સમૂલક અંગો કહીશું. આગળ આપણે વાત કરીએ કે પાયાની રચના એક સમાન હોવા છતાં પણ કાર્યો અલગ અલગ હોય છે. કેમ કાર્ય અલગ અલગ છે? તો એ પર્યાવરણ સાથે અનુકૂલન સાધવા માટે આ કાર્યો અલગ અલગ કાર્યો કરવા માટે એમને શું કર્યું છે કે એ જે રચના સમાન છે એમને એનું રૂપાંતરણ કર્યું છે. કે ભાઈ પક્ષી છે એની રચના, પક્ષીની પાંખની રચના અને મનુષ્યના હાથની રચના સમાન છે, પણ પક્ષીએ શું કર્યું છે? પર્યાવરણ સાથે અનુકૂલન સાધવા માટે એની જે અગ્ર ઉપાંગ છે એનું રૂપાંતરણ પાંખમાં કરેલું છે. જ્યારે મનુષ્યના હાથે એના પર્યાવરણ સાથે અનુકૂલન સાધવા માટે એણે એનો એમનામ હાથને એમનામ રહેવા દીધો છે, એના અગ્ર ઉપાંગને હાથમાં પરિવર્તિત કર્યું છે. તો આ રીતે શું કર્યું છે કે એક સમાન હોવા છતાં અલગ અલગ કાર્યોના હેતુ માટે એનું રૂપાંતરણ કરેલું છે. તો સમજાત અંગોની મદદથી આપણે કહી શકીએ કે ભાઈ અલગ અલગ જાતિઓએ વચ્ચે ઉદ્વિકાસીય સંબંધની ઓળખ આપણે કરી શકીએ છીએ. કે સમજાત અંગો દ્વારા, એટલે કે રચના સદસ્ય અંગો દ્વારા આપણે કહી શકીએ કે ભાઈ એમના વચ્ચે ઉદ્વિકાસીય સંબંધ છે. આગળ વાત કરીએ સમરૂપ અંગો અથવા આપણે એને કહીએ કે કાર્ય સદસ્ય અંગો. આ બે રીતે ક્વેશ્ચન પૂછી શકે. કાર્ય સદસ્ય અંગો મતલબ કે કાર્ય સમાન છે, જ્યારે રચના અને ઉત્પત્તિ છે એના દ્રષ્ટિએ જુદા જુદા હોય છે. એટલે આપણે કહીએ કે દેખાવ સરખો છે,
કાર્ય સમાન છે પણ સંરચના અને ઉત્પત્તિની દ્રષ્ટિએ અલગ અલગ હોય તો એને આપણે શું કહીશું? કાર્યસદસ્ય અંગો કહીશું. આ સજીવોમાં સંરચનાની દ્રષ્ટિએ રહેલી અસમાનતા દર્શાવે છે કે સમાન પૂર્વજમાંથી વિકાસ પામેલા નથી. તો આગળ આપણે ટોપિકમાં જોઈ ગયા કે સંરચના સમાન મતલબ કે સમાન પૂર્વજોમાંથી ઉત્પત્તિ, પણ સંરચના સમાન ન હોય તો એનો મતલબ થયો કે અસમાન પૂર્વજોમાંથી ઉત્પત્તિ છે. તો પરંતુ પર્યાવરણને અનુકૂળ થવા માટે એમણે શું કર્યા? સમાન કાર્યો કર્યા. કે આની અંદર ઊંધું છે કે ઉત્પત્તિ ભલે સમાન નથી પણ કાર્યો સમાન છે, એના કારણે શું થયું છે કે પર્યાવરણ સાથે અનુકૂલન કરવા માટે કાર્યો સમાન રાખ્યા છે. જેમ કે આપણે એક્ઝામ્પલ લઈએ, કીટકની પાંખ લઈએ તો કીટકની પાંખનું નિર્માણ એના બાહ્ય સ્તરમાંથી થયેલું છે. પક્ષીની પાંખનું નિર્માણ અગ્ર ઉપંગની ત્વચામાંથી થયેલું છે. ચામાચીડિયાની પાંખનું નિર્માણ મધ્યસ્થ આંગળીની ત્વચાના વિસ્તરણમાંથી થયું છે. તો આ બધા જે એક્ઝામ્પલો છે એ એક્ઝામ્પલોની અંદર નિર્માણ છે, ઉત્પત્તિ છે, બધાની અલગ અલગ છે. જ્યારે કામ શું છે? ત્રણેયનું ઉડવા માટેનું કામ છે. પાંખનું કામ શું કરે છે? એ ઉડવાના કાર્ય માટે ઉપયોગમાં લે છે, જેથી એમનો દેખાવ પણ સમાન છે. કે આપણે જોઈએ પિક્ચરની અંદર તો બધાના દેખાવ પણ કેવા છે? સમાન છે. કેમ કે બધાનો જે કહેવાય કાર્ય છે, કાર્ય સમાન છે, ઉડવા માટે કાર્ય કરે છે. જ્યારે એમની ઉત્પત્તિ છે, સંરચના છે, એ ત્રણેયની તમને અલગ અલગ દેખાય છે. તો કીટકની પાંખ તરીકે આપણે પતંગિયાની પાંખ લીધેલી છે, પક્ષીની પાંખ લીધી છે, અને ચામાચીડિયાની પાંખ આપણે લીધેલી છે. આ ચામાચીડિયાની પાંખ અને આ પક્ષીની પાંખ. તો તમે જોઈ શકો છો કે ભાઈ સંરચનાની દ્રષ્ટિએ કેવા છે? અલગ અલગ છે, જ્યારે કાર્યની દ્રષ્ટિએ સમાન છે. તો લેક્ચરની અંદર આપણે પહેલાં વર્ગીકરણ વિશે શીખી ગયા. વર્ગીકરણની અંદર આપણે ડાયાગ્રામ જોઈ ગયા. ડાયાગ્રામ ઉપરથી આપણને વર્ગીકરણ આસાનીથી આવડી જશે. એ પછી આપણે સમૂલક અંગો અને કાર્યસદસ્ય અંગો વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. છતાં લેક્ચરમાં કંઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલુ શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.